ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારી સાથે શેર કરીશ કોબીનું શાક। તો રેગ્યુલર બનતા કોબીના શાકને અલગ ટચ આપી અને આજે કોબીનું શાક બનાવશું। તો વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ। માત્ર 5 થી 7 મિનિટમાં તૈયાર થઈ જતું કોબીનું શાક। શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું અને સાથે જ અડધી ચમચી જીરું પણ ઉમેરી દેશું। રાઈ જીરું સરસ કકડી ગયા છે, તો અહીંયા મેં 1 મરચું, 1 ટુકડો આદુ અને 4 કળી લસણ આ રીતે લાંબી સ્લાઇસમાં સમારી લીધા છે। તો આદુ, મરચાં અને લસણ પણ તેલમાં ઉમેરી દેશું। તો અહીંયા થોડી જ વારમાં આદુ, મરચાં અને લસણ પણ એકદમ સરસ કકડી ગયા છે। થોડી હિંગ ઉમેરશું અને તરત જ એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારી લે છે એ ઉમેરી દેશું। અત્યારે આપણે લસણ અને ડુંગળી બંનેનો ઉપયોગ કરશું, પણ તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળી સ્કીપ કરી દેવાના। ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લેશું। ડુંગળીની સાથે જ અહીંયા મેં 5 થી 6 મીઠા લીમડાના પાન આ રીતે સમારીને લીધેલા છે એ ઉમેરી દેશું। લીમડાના પાન વઘારમાં જ ઉમેરવાના હોય, પણ મારે રહી ગયા હતા એટલે હું અત્યારે ડુંગળી સાથે ઉમેરી રહી છું। લીમડાના પાન સમારીને ઉમેરશો ને એટલે શાકમાં એકદમ મસ્ત ફ્લેવર આવશે। અહીંયા થોડી જ વારમાં ડુંગળી એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, તો એક મીડિયમ સાઇઝનું ટમેટું બારીક સમારીને લીધેલું છે એ પણ ઉમેરી દેશું। બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું। ડુંગળી ટમેટા સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું, જેથી ડુંગળી ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય। થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું। થોડી વારમાં ડુંગળી અને ટમેટા થોડા સોફ્ટ થઈ ગયા છે। હવે બાકીના મસાલા પણ ઉમેરી દઈશું। મસાલામાં અહીંયા 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું। લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો, પણ કોબીના શાકમાં થોડો ચડિયાતો મસાલો કરશો તો શાક વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે। અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી સરગવાનો પાવડર ઉમેરું છું। સરગવાનો પાવડર મારી પાસે છે સ્ટોકમાં, એટલે હું અત્યારે ઉમેરી રહી છું। સરગવાના પાવડરની રેસીપી ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। સરગવાનો પાવડર હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે હું રેગ્યુલર સરગવાનો પાવડરનો આ રીતે ઉપયોગ કરી રહી છું। અહીંયા તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં ડુંગળી અને ટમેટા એકદમ સરસ સંતળાઈ ગયા છે। ડુંગળી ટમેટામાંથી તેલ પણ અલગ પડવા માંડ્યું છે। તો અહીંયા મેં 300 ગ્રામ જેટલી કોબી આ રીતે બારીક સમારી લીધી છે। કોબી સમારી અને 2 પાણીથી ધોઈ લીધી છે। અત્યારે ચોમાસામાં કોબીની અંદર થોડા જંતુ હોય છે, એટલે કોબી સમારી અને આ રીતે ધોઈ લેવાની। ધોઈ અને કાણાવાળા વાસણમાં રાખી દીધી છે, એટલે એક્સ્ટ્રા પાણી નીતરી ગયું છે। હવે કોબી આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને કોબી પણ મસાલા સાથે સરસ મિક્સ કરી લઈશું। એકદમ સિમ્પલ રેસીપી છે ફ્રેન્ડ્સ, માત્ર 5 થી 7 મિનિટમાં આ શાક તૈયાર થઈ જશે અને સ્વાદિષ્ટ પણ એકદમ થશે। થોડી નાની વાત ધ્યાનમાં રાખજો અને આ રીતે કોબીનું શાક બનાવજો। અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કોબીને મસાલા સાથે એકદમ સરસ મિક્સ કરી લીધી છે। તમે ઘણી વખત જોયું હશે કે કોબીનું શાક એકદમ ફીકું કે પીળું બનતું હોય છે, પણ થોડો મસાલો તમે ચડિયાતો ઉમેરી અને કોબીનું શાક બનાવશો ને તો શાક સ્વાદિષ્ટ પણ બનશે અને સાથે કલરફુલ પણ બનશે। અહીંયા કોબી મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લીધી છે। આ શાકમાં પાણી ઉમેરવાની જરૂર નથી, ઢાંકણ ઢાંકી દેશું। કોબીમાં જ ઓલરેડી ખૂબ જ પ્રમાણમાં પાણી હોય છે, થોડી વાર તમે ઢાંકીને રાખશો એટલે કોબી એનું પોતાનું પાણી છોડી દેશે। શાક બનાવવા ટાણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। 2 થી 3 મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો કે કોબીમાંથી ઘણું બધું પાણી છૂટું પડેલું છે અને કોબી થોડી સોફ્ટ પણ થઈ ગઈ છે। વચ્ચે મેં 2 વખત આ રીતે ઉપર નીચે કરેલી, હજી થોડી કડક લાગે છે, એટલે શાક થોડી વધારે વાર ચોળવશું। ફરી પાછું ઢાંકણ ઢાંકી દઈશું। હવે ફરી પાછા 2 થી 3 મિનિટ પછી જોઈ લઈએ। અહીંયા તમે જોઈ શકો છો કે કોબીનું શાક એકદમ સરસ લચકા જેવું તૈયાર થઈ ગયું છે। ઘણી વખત એવું બનતું હોય છે કે કોબી થોડી હાર્ડ હોય છે,
અને ચડતા વાર લાગે છે. તો આ ટાઈમે થોડું ગરમ પાણી ઉમેરી દેવાનું. થોડું ગરમ પાણી ઉમેરી અને કોબી ચોળવશો ને એટલે કોબી ઝડપથી ચડી જશે. તો અહીંયા આપણે પાણી વગરનું શાક તૈયાર થઈ ગયું છે. હવે શાકમાં ઉપરથી આપણે અડધી ચમચી ધાણા જીરું ઉમેરશું. ધાણા જીરું આપણે મસાલા સાથે પણ ઉમેરેલું, પણ થોડું ધાણા જીરું આ રીતે ઉપરથી ઉમેરશો ને એટલે શાકમાં બહુ સરસ સ્વાદ આવશે. ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું ને સાથે થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું. બધું જ સરસ મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે કોઈ પણ ઝંઝટ વગર માત્ર 5 થી 7 મિનિટમાં જ કોબીનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો તૈયાર છે મસ્ત મજાનું એકદમ સ્વાદિષ્ટ એવું કોબીનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ફટાફટ બની જતા કોબીના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.